નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. તાજેતરમાં AMC, JUMC, RMC, IKDRC અને VMC જેવા અનેક કોર્પોરેશન અને સંસ્થાઓ દ્વારા ફાર્માસિસ્ટની જગ્યા માટેની ભરતીઓ જાહેર કરવામાં આવી છે. તો જેમાંથી મોટાભાગની પરીક્ષાઓના ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. અમને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મેસેજ અને કમેન્ટ્સ આવતા હોય કે પરીક્ષામાં શેમાંથી વાંચવું, સિલેબસ શું છે, પ્રશ્નો કેવા પૂછાઈ શકે છે. તો એવા દરેક વિદ્યાર્થી મિત્રો માટે અમે લઈને આવી ગયા છીએ એક નવી જ વિડીયો સિરીઝ, એટલે કે મિશન ફાર્માસિસ્ટ, કે જેમાં આ જણાવેલી દરેક પરીક્ષા માટેના જરૂરી વિષયોને લગતા ટેકનિકલ પ્રશ્નોત્તરીના વિડીયો સમજૂતી સાથે અને જનરલ સ્ટડીઝના પ્રશ્નો કેવા હોઈ શકે છે એના વિડીયો આપની સમક્ષ મૂકવા જઈ રહ્યા છીએ. તો આવનારી તમારી ફાર્માસિસ્ટની પરીક્ષામાં તમે સારી રીતે તૈયારી કરી શકો અને આવનારી પરીક્ષામાં ઉપયોગી થાય એવા બધા વિડીયો જોવા માટે આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી નવો વિડીયો અપલોડ થતા જ સૌથી પહેલા નોટિફિકેશન તમને મળી જાય. તો મિશન ફાર્માસિસ્ટ સિરીઝનો ફર્સ્ટ વિડીયો છે ફાર્માકોલોજી સબ્જેક્ટનો. તો આ ફાર્માકોલોજીના વિડીયોમાં સુપર 100 એટલે કે 100 MCQ સોલ્વ કરેલા છે. આ 100 MCQ ઇમ્પોર્ટન્ટ છે કે જે પ્રીવિયસ યરના એક્ઝામ પેપરમાં આવેલા હોય એવા MCQ લીધેલા છે અને એના ઉપરથી તમે આઈડિયા મેળવી શકો કે પ્રીવિયસ યરમાં આવી રીતે ક્વેશ્ચન પૂછાયેલા હતા તો નેક્સ્ટ તમારે જે એક્ઝામ્સ આપવાની છે એમાં કેવા ટાઈપના ક્વેશ્ચન હશે, તમારે કઈ રીતે પ્રિપરેશન કરવી અને કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે કે જે તમારે કન્સિડર કરવા. તો એ આઈડિયા મેળવવા માટે તમારે પૂરો વિડીયો જોવો પડશે. તો પૂરો વિડીયો જુઓ, ગમે તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો. તો શરૂ કરીએ વિડીયો. ફર્સ્ટ ક્વેશ્ચન ઇઝ સલાઇન પર્ગેટિવ. 4 ઓપ્શન આપેલા છે, એમાંથી તમારે જણાવવાનું છે કે સલાઇન પર્ગેટિવ કયું છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને એ ખબર હોવી જોઈએ કે સલાઇન પર્ગેટિવ એટલે શું થાય. સલાઇન પર્ગેટિવ વન ટાઈપ ઓફ ઇનઓર્ગેનિક સોલ્ટ છે કે જેમાં હાઈલી ચાર્જ આયન્સ પ્રેઝન્ટ હશે એન્ડ ધેટ ડુ નોટ રેડીલી ક્રોસ સેલ મેમ્બ્રેન. સો એ લ્યુમેનની ઇનસાઇડમાં પ્રેઝન્ટ રહેશે. થ્રુ ઓસ્મોટિક પ્રેશર વોટરને રિટેઇન કરશે, એટલા માટે જે બોવેલનું કન્ટેન્ટ હશે એ ઇન્ક્રીઝ કરશે અને બોવેલ કન્ટેન્ટ ઇન્ક્રીઝ કરશે એટલે શું થશે? ઇટ લીડ્સ ટુ પ્રોડક્શન ઓફ સોફ્ટ ઓર ઇવન અ ફ્લુઇડ સ્ટૂલ. તો આ 4 ઓપ્શનમાંથી સલાઇન પર્ગેટિવ કયું છે? તો આન્સર આવશે મેગ્નેશિયમ સલ્ફેટ. ઓકે, દેન અધર એક્ઝામ્પલ્સ ઓફ સલાઇન પર્ગેટિવ. તો અધર એક્ઝામ્પલ્સમાં એક તો આવશે મેગ્નેશિયમ સલ્ફેટ એન્ડ અધર ધેન મેગ્નેશિયમ સલ્ફેટ, magnesium hydroxide, sodium sulfate and sodium potassium tartrate are saline purgatives. Then second one question is penicillin is resistant penicillin is. તો પેનિસિલિનનું ક્લાસિફિકેશન જો તમને આવડતું હોય તો આ ક્વેશ્ચનને તમે ઇઝીલી સોલ્વ કરી શકો છો. તો ફાર્માકોલોજી સબ્જેક્ટમાં સૌથી પહેલું કામ તમારે એ કરવાનું છે કે ક્લાસિફિકેશન છે એ સારી રીતે યાદ કરી લેવાના છે. ફર્સ્ટ ઓફ ઓલ તો એ પેનિસિલિન જ છે કે જે પેનિસિલિનેઝ એન્ઝાઇમને રેઝિસ્ટ કરતું હશે. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ એન્ટી સ્ટેફાઇલોકોકલ પેનિસિલિન. એમાં સાઇડ ચેઇન હશે કે જે બીટા લેક્ટામ રિંગને પ્રોટેક્ટ કરશે. શેનાથી પ્રોટેક્ટ કરશે? ફ્રોમ એટેક બાય સ્ટેફાઇલોકોકલ પેનિસિલિનેઝ. ધેટ ઇઝ વાય ઇટ ઇઝ નોન એઝ એન્ટી સ્ટેફાઇલોકોકલ પેનિસિલિન. ઓકે, તો પેનિસિલિનેઝ રેઝિસ્ટન્ટ પેનિસિલિનના એક્ઝામ્પલમાં કયા કયા એક્ઝામ્પલ આવશે? ફર્સ્ટ ઓફ ઓલ આ 4 ઓપ્શનમાંથી આન્સર આવશે આપણો મેથિસિલિન એન્ડ અધર એક્ઝામ્પલ્સ આર ઓક્ઝાસિલિન, ફ્લુઓક્ઝાસિલિન, ક્લોક્ઝાસિલિન એન્ડ ડાઇક્લોક્સાસિલિન. થર્ડ વન ક્વેશ્ચન ઇઝ ઇફેક્ટ ઓફ ઇન્જેક્ટિંગ હાઇપોટોનિક સલાઇન ઇન્ટ્રાવેનસલી. તો જો તમે હાઇપોટોનિક સલાઇનને આઈવી થ્રુ ઇન્જેક્ટ કરો છો તો એનાથી શું થશે એ પૂછેલું છે. તો સૌથી પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ કે વોટ ઇઝ હાઇપોટોનિક. સેલ હોય એનો સોલ્યુશનની સાથે કોન્ટેક્ટ થાય ત્યારે સેલ અથવા તો સેલ મેમ્બ્રેનના ટોનિસિટીમાં ફેરફાર થાય છે. ટોનિસિટી એટલે કે મોર્ફોલોજીમાં ચેન્જીસ આવે છે. તો એ સેલમાં કોઈ બી ચેન્જીસ આવશે અથવા તો મેમ્બ્રેનમાં કોઈ બી ચેન્જીસ આવશે. તો રિલેટેડ ટુ ટોનિસિટી સોલ્યુશન 4 ટાઈપના હોઈ શકે છે. એક સોલ્યુશન એવું હોય કે જે આઇસોઓસ્મોટિક હશે, મીન્સ ઇટ પ્રોડ્યુસીસ same osmotic pressure as that of the cell content.
સેલ કન્ટેન્ટના ઓસ્મોટિક પ્રેશરને સેમ ઓસ્મોટિક પ્રેશર હશે આપણા સોલ્યુશનનું. ધેટ સોલ્યુશન ઇઝ નોન એઝ આઇસોઓસ્મોટિક સોલ્યુશન. બટ અહીંયા શું થશે કે જે સોલ્વન્ટ હશે એ સેલ મેમ્બ્રેન થ્રુ પરમિએબલ હશે. નાઉ વોટ ઇઝ પરમિએબલ? મીન્સ કે એ સેલ મેમ્બ્રેન થ્રુ મૂવ આઉટ કરી શકે છે, રાઈટ? તો જે સોલ્વન્ટ છે એ પરમિએબલ હશે સેલ મેમ્બ્રેનને, એટલા માટે શું કરશે? જે સેલનું ફંક્શન છે, સેલનો ટોન છે, સેલની ટોનિસિટી છે એને અલ્ટર કરી દેશે, રાઈટ? That is isoosmotic solution. Now second one is isotonic solution. So isotonic solution that produces same osmotic pressure as that of the cell content, but without net gain or loss of water. Means here cell membrane is impermeable to solutes. Isoosmotic માં શું થાય? સેમ ઓસ્મોટિક પ્રેશર હશે, બટ સોલ્વન્ટ મોલેક્યુલ્સ છે એ સેલ મેમ્બ્રેન થ્રુ પાસ આઉટ થઈ શકે છે, પરમિએબલ હશે. અને આઇસોટોનિકમાં સેમ ઓસ્મોટિક પ્રેશર હશે, બટ સેલ મેમ્બ્રેન છે એ સોલ્યુટને ઇમ્પરમિએબલ હશે, રાઈટ? બહુ સ્મોલ ડિફરન્સ છે બંને વચ્ચે, એ યાદ રાખવો જરૂરી છે કે જેનાથી તમે ડિફરન્શિએટ કરી શકો કે વોટ ઇઝ આઇસોઓસ્મોટિક એન્ડ વોટ ઇઝ આઇસોટોનિક. બંનેમાં ઓસ્મોટિક પ્રેશર તો સેમ છે, બટ પરમિએબિલિટી છે એ બંનેમાં ડિફરન્ટ છે. ઓકે, તો આઇસોટોનિક સોલ્યુશન એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે વારે વારે એના એક્ઝામ્પલ્સ રિલેટેડ ક્વેશ્ચન છે એ ફાર્માસિસ્ટના પેપરમાં આવતા રહેતા હોય છે. તો એના 3 એક્ઝામ્પલ છે એ યાદ રાખવા ખૂબ જ જરૂરી છે. એક હોય NaCl કે જેના 0.9% હોય. હવે આ એક્ઝામ્પલમાં જે પર્સન્ટેજ છે એ ઇમ્પોર્ટન્ટ છે અને એ તમારે યાદ રાખી જ લેવાના છે. NaCl ના 0.9%, ડેક્સ્ટ્રોઝનું 5% નું સોલ્યુશન અને બોરિક એસિડનું 2% નું સોલ્યુશન. આ ત્રણેય એક્ઝામ્પલ એવા સોલ્યુશનના છે કે જે આઇસોટોનિક હશે એન્ડ ઇટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોર યોર એક્ઝામ. ઓકે, તો આઇસોટોનિક સોલ્યુશન છે એ જ્યારે સેલના કોન્ટેક્ટમાં આવશે ત્યારે કોઈ પણ સ્વેલિંગ નહીં થાય કે શ્રિંકેજ નહીં થાય. શું કામ? કેમ કે પરમિએબલ જ નથી થ્રુ સેલ મેમ્બ્રેન, રાઈટ? નાઉ નેક્સ્ટ 2 છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. એક આવે છે હાઇપરટોનિક સોલ્યુશન. હાઇપર આપણે કહીએ છીએ ને બહુ હાઇપર થઈ ગયા છે એમ, તો એના ઉપરથી તમે યાદ રાખી શકો છો. જેને કન્ફ્યુઝન, જેને યાદ રહી જતું હોય એને વેલ એન્ડ ગુડ, સારામાં સારું છે. પણ જેને યાદ નથી રહી શકતું, કે હાઇપરટોનિક અને હાઇપોટોનિકમાં કન્ફ્યુઝન થાય છે, તો હાઇપરટોનિક, હાઇપર એટલે વધવું, રાઈટ? તો હાઇપરમાં શું હશે? વધુ હશે. શું વધુ હશે? સોલ્યુટનું કોન્સન્ટ્રેશન વધારે હશે. તો હાઇપરટોનિક સોલ્યુશનમાં સોલ્યુટનું કોન્સન્ટ્રેશન વધારે છે. હવે એની જોડે તમે સેલનો કોન્ટેક્ટ કરાવો છો તો શું થશે? માનો કે RBC છે, એને હાઇપરટોનિક સોલ્યુશનમાં હું સસ્પેન્ડ કરું છું, ત્યારે શું થશે? હાઇપરટોનિક સોલ્યુશન એટલે સોલ્યુટ વધારે છે, રાઈટ? સોલ્વન્ટ કરતા. તો સેલમાં જે વોટર કન્ટેન્ટ છે એ સેલ મેમ્બ્રેનમાંથી પાસ આઉટ થશે. ક્યાં પાસ આઉટ થશે? સરાઉન્ડિંગમાં, રાઈટ? અને જે આપણું સોલ્ટ સોલ્યુશન છે એને ડાયલ્યુટ કરશે. આ પ્રોસેસ ત્યાં સુધી કન્ટિન્યુ રહેશે until salt concentration on both side of membrane becomes equal. બંને સાઈડ, મેમ્બ્રેનની બંને બાજુએ સોલ્ટનું કોન્સન્ટ્રેશન ઇક્વલ નહીં થાય ત્યાં સુધી ડાયલ્યુશન થતું રહેશે. તો શું થયું? વોટર છે એ પાસ આઉટ થયું, રાઈટ? તો અંદર જે સેલ છે એનું શું થશે? એ સેલ છે એ શ્રિંક થઈ જશે, ઓર યુ કેન સે ક્રિનેશન અકર્સ. સેલ છે એમાંથી વોટર છે આઉટવર્ડ મૂવમેન્ટ કરે છે, એટલા માટે સેલ છે શ્રિંક થઈ જશે, રિંકલ થઈ જશે, ઓર ક્રિનેશન હેપન્સ. ઓકે, then next one is hypotonic solution. તો હાઇપરમાં વધુ હતું, હાઇપોમાં શું હશે? લેસ હશે. શું લેસ હોય? સોલ્યુટનું કોન્સન્ટ્રેશન. Lower solute concentration is present in hypotonic solution. Now, ફોર એક્ઝામ્પલ, હું બ્લડના સેલને સસ્પેન્ડ કરું છું હાઇપોટોનિક સોલ્યુશનમાં, તો શું થાય? હાઇપોટોનિક કે જેમાં સોલ્યુટનું કોન્સન્ટ્રેશન ઓછું છે, દેટ મીન્સ કે સોલ્વન્ટ વધારે હશે. તો જ્યારે સેલને સસ્પેન્ડ કરીએ છીએ આપણે હાઇપોટોનિક સોલ્યુશનમાં, એટલે વોટર છે એ બ્લડ સેલની અંદર એન્ટર થશે, રાઈટ? વોટરની મૂવમેન્ટ થશે ફ્રોમ આઉટસાઇડ ટુ ઇનસાઇડ ધ સેલ્સ. એટલે એ સેલ છે એ સ્વેલ થઈ જશે, રાઈટ? સ્વેલિંગ થઈ જશે એન્ડ ધેન બર્સ્ટ થઈ જશે. મીન્સ કે એ સેલ કયો મેં કીધું? બ્લડનો સેલ, દેટ ઇઝ RBC. તો RBC છે એ સ્વેલ થઈ જાય, ધેન બર્સ્ટ થઈ જશે. તો શું થશે? હિમોગ્લોબિન લિબરેટ આઉટ થશે, રાઈટ? ધેટ ઇઝ
હિમોલાઇસિસ. તો આપણને ક્વેશ્ચન શું પૂછેલો છે? ક્વેશ્ચન એવો પૂછેલો છે કે ઇફેક્ટ ઓફ ઇન્જેક્ટિંગ હાઇપોટોનિક સલાઇન ઇન્ટ્રાવેનસલી. હાઇપોટોનિક સોલ્યુશન હું ઇન્જેક્ટ કરું છું તો શું થશે? વેનસ વોલને ડેમેજ કરશે, બીપી ઇન્ક્રીઝ કરશે, હિમોલાઇસિસ કરશે કે ડાયરેસિસ કરશે? તો આન્સર આવશે હિમોલાઇસિસ. ઓકે, શું થશે? આખી થિયરી છે તમને યાદ રહી જશે તો ઇઝીલી તમે ઓપ્શન સિલેક્ટ કરી શકો છો કે હાઇપોટોનિક છે, આઈવી આપ્યું છે તો શું થાય? હિમોગ્લોબિન કન્ટેન્ટ લિબરેટ આઉટ થાય એટલે હિમોલાઇસિસ કરશે. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ બીસીજી વેક્સિન્સ આર પ્રિપેર્ડ ફ્રોમ ધ. બીસીજી વેક્સિન. તો સૌથી પહેલા તો બીસીજી વેક્સિનનું ફૂલ ફોર્મ તમને આવડવું જોઈએ કે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. બેસિલે કાર્લમેટ ગ્વેરિન. હવે કાર્લમેટ અને ગ્વેરિન નામના સાયન્ટિસ્ટે આ વેક્સિન ડેવલપ કરેલી છે. રાઈટ, ઓનલી ટીબી વેક્સિન અવેલેબલ ઇઝ બીસીજી વેક્સિન એન્ડ એ લાઈવ એટેન્યુએટેડ વેક્સિન છે. આ બધી ઇન્ફોર્મેશન છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તો યાદ રાખવી જરૂરી છે. અને ફર્સ્ટ એડમિનિસ્ટ્રેશન બીસીજી વેક્સિનનું હ્યુમન બીંગ્સમાં ક્યારે કરેલું હતું? 1921માં. હવે બીસીજી વેક્સિન છે એ શેમાંથી પ્રિપેર થાય છે? એમ ટ્યુબરક્યુલોસિસ, એમ બોવિસ, એમ માઇક્રોચિયા કે એમ આફ્રિકનમ? તો શું આન્સર આવશે? માઇકોબેક્ટેરિયમ બોવિસમાંથી આપણે બીસીજી વેક્સિન પ્રોડ્યુસ કરીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ ડ્રગ ઓફ ચોઇસ ફોર ગ્રાન્ડ માલ એપિલિપ્સી. Epilepsy. What is epilepsy? It is one type of chronic CNS disorder કે જેમાં શું થશે? Brief episodes of seizure appear થશે, right? With or without loss of consciousness, right? અને epilepsy છે એ ગ્રીક વર્ડ છે that means convulsion થશે, right? So according to clinical manifestation, 4 types of epilepsy are there. Grand mal epilepsy, petit mal epilepsy, psychomotor and status epilepticus. તો હિયર ક્વેશ્ચન કોનો પૂછેલો છે? ગ્રાન્ડ માલ એપિલિપ્સીમાં તમે કઈ ડ્રગ યુઝ કરશો? તો મેં સૌથી પહેલા કીધું કે ક્લાસિફિકેશન છે ફાર્માકોલોજીમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે ક્લાસિફિકેશન કરી નાખશો ને તો ફાર્માકોલોજીના ક્વેશ્ચન તમે ઇઝીલી અટેન્ડ કરી શકશો. તો ગ્રાન્ડ માલ એપિલિપ્સીમાં કઈ કઈ ડ્રગ યુઝ થાય છે? તો શું આન્સર આવશે? ફેનાઇટોઇન એન્ડ સોડિયમ વાલ્પ્રોએટ. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ સુક્રાલ્ફેટ ઇઝ યુઝડ ઇન ધ ટ્રીટમેન્ટ ઓફ. જો પાછો ક્વેશ્ચન આવી ગયો કે સુક્રાલ્ફેટ છે કોની ટ્રીટમેન્ટમાં યુઝ થશે? તો તમે ડ્રગ્સનું ક્લાસિફિકેશન કરેલું હોય તો તમે ઇઝીલી આન્સર આપી શકો છો. સુક્રાલ્ફેટ છે પેપ્ટિક અલ્સરને ટ્રીટ કરશે, જીઈઆરડીને ટ્રીટ કરવા યુઝફુલ છે અને સ્ટમક ઇન્ફ્લામેશનને ટ્રીટ કરશે. તો આન્સર શું આવશે? ડિયોડિનલ અલ્સરની ટ્રીટમેન્ટમાં સુક્રાલ્ફેટ યુઝ થાય છે. સુક્રાલ્ફેટ શું કરશે? ઇટ ફોર્મ્સ સ્ટીકી જેલ. સ્ટીકી જેલનું પ્રોડક્શન કરશે કે જે અલ્સર બેઝની જોડે એડહિયર થઈ જશે અને એને પ્રોટેક્શન આપશે. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ ઇન હિમોલાઇટિક જોન્ડાઇસ ધ ફોલોઇંગ આર ટ્રુ એક્સેપ્ટ. તો what is hemolytic jaundice? First of all, what is jaundice? And first of all, jaundice ને સમજવા માટે એક સાયકલ સમજીએ. હવે મને તમે એમ કહો કે આરબીસી છે એનું લાઈફ સ્પાન કેટલું હોય? અબાઉટ 120 days હોય, રાઈટ? એઝ આરબીસી નિયર ધ એન્ડ ઓફ ધર લાઈફ સ્પાન, ત્યારે સૌથી પહેલા શું થશે? આરબીસીને ઇટ્સ અપ કરશે કોણ? મેક્રોફેજ. મેક્રોફેજ છે એ આરબીસીને ઇટઅપ કરે, રાઈટ? એન્ડ હિમોગ્લોબિનનું બ્રેકડાઉન થશે. શેમાં બ્રેકડાઉન થશે? ગ્લોબિન એન્ડ હિમ. ધેન જે ગ્લોબિન છે એ ફર્ધર બ્રેકડાઉન થશે એમિનો એસિડમાં. હિમ છે એ સ્પ્લિટ થશે આયરનમાં અને પ્રોટોપોર્ફાયરિનમાં. આ જે પ્રોટોપોર્ફાયરિન છે એ કન્વર્ટ થશે યુસીબીમાં, એટલે કે અનકોન્જ્યુગેટેડ બિલિરુબિન, કે જેને ઇનડાયરેક્ટ બિલિરુબિન પણ કહેવાય છે, કે જે લિપિડ સોલ્યુબલ હશે. ધેટ મીન્સ કે એ વોટરમાં સોલ્યુબલ નહીં હોય, રાઈટ? હવે જે બ્લડનું આલ્બ્યુમિન હશે એ આ યુસીબી જોડે બાઇન્ડ થશે એન્ડ ધેન ઇટ લિફ્ટ ઓવર ટુ ધ લીવર વેર ઇટ ઇઝ ટેકન અપ બાય હિપેટોસાઇટ્સ. હવે હિપેટોસાઇટ્સમાં શું થશે? હિપેટોસાઇટ્સમાં જે યુસીબી છે ધેટ ઇઝ અનકોન્જ્યુગેટેડ બિલિરુબિન, કે જે શું હતું? લિપિડ સોલ્યુબલ હતું, એ બાય એન્ઝાઇમ યુજીટી ધેટ ઇઝ યુરિડિન ગ્લુકુરોનાઇલ ટ્રાન્સફરેઝ થી
CB માં કન્વર્ટ થશે, દેટ ઇઝ કોન્જ્યુગેટેડ બિલીરુબિન, કે જે વોટર સોલ્યુબલ હશે. એ જે કોન્જ્યુગેટેડ બિલીરુબિન છે એ સિક્રેટ આઉટ થશે બાઇલ કેનાલિક્યુલાઈમાં, કે જ્યાંથી એ ડ્રેઇન થશે બાઇલ ડક્ટમાં અને સેન્ટ આઉટ થશે ટુ ધ ગોલ બ્લેડર, કે જ્યાં એઝ અ બાઇલ એ સ્ટોર થશે. હવે જ્યારે આપણે કંઈ પણ ખાઈએ છીએ ત્યારે આ ગોલ બ્લેડર છે એમાંથી કોન્જ્યુગેટેડ બિલીરુબિન ને બાઇલ છે એ સિક્રેટ આઉટ થશે થ્રુ કોમન બાઇલ ડક્ટ થી એ મૂવ કરશે સ્મોલ ઇન્ટેસ્ટાઇનના ડ્યુઓડિનમમાં, રાઈટ, કે જ્યાં કોન્જ્યુગેટેડ બિલીરુબિન છે એ ગટમાં ઇન્ટેસ્ટિનલ માઇક્રોબ્સ હશે એના થ્રુ કન્વર્ટ થશે યુબીજીમાં, એટલે કે યુરોબિલિનોજનમાં કન્વર્ટ થઈ જશે. નાઉ સમ ઓફ ધ યુરોબિલિનોજન છે એ રિડ્યુસ થશે સ્ટેરકોબિલિનમાં, અને જે સ્ટેરકોબિલિન છે that is excreted out and which is responsible for brown color of feces. And જે some amount of UVG છે એ further recycle થશે, then બ્લડમાં reabsorption થશે અને એ ઓક્સિડાઇઝ્ડ થશે યુરોબિલિનમાં. હવે મોસ્ટ ઓફ યુરોબિલિન લીવરમાં જશે અને સમ અમાઉન્ટ ઓફ યુરોબિલિન કિડનીમાં જશે, કે જ્યાંથી એક્સક્રીટ આઉટ થશે એન્ડ ધેટ ઇઝ રિસ્પોન્સિબલ ફોર યલોનેસ ઓફ યુરિન. તો આ જે સ્ટેરકોબિલિન અને યુરોબિલિન એ બંને ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એક્ઝામમાં પૂછાયેલા છે કે ફિસિસના બ્રાઉન કલર માટે સ્ટેરકોબિલિન રિસ્પોન્સિબલ છે, જ્યારે યુરિનના યલોનેસ માટે યુરોબિલિન રિસ્પોન્સિબલ છે. નાવ આ જે આખી પ્રોસેસ છે એના કોઈ પણ પોઈન્ટમાં ડિસ્ટ્રપ્શન થશે that can cause jaundice, right? અને એના પરથી જોન્ડિસના અલગ અલગ ટાઈપ હશે. હવે આપણા ક્વેશ્ચનમાં પૂછેલું છે હિમોલાઇટિક જોન્ડિસ, એટલે શું થશે? હિમોલાઇસિસ ના લીધે જે જોન્ડિસ થાય એ. જોન્ડિસ એટલે યેલો સ્કિન થઈ જશે, બ્લડમાં બિલીરુબિનનું લેવલ ઇન્ક્રીઝ થઈ જશે, ધેટ ઇઝ હાઇપરબિલીરુબિનેમિયા. ઓકે, હિમોલાઇટિક જોન્ડિસ અથવા તો એને પ્રીહેપેટિક જોન્ડિસ પણ કહી શકાય છે, કે જેમાં એક્સેસિવ આરબીસી ડિસ્ટ્રક્શન થશે, રાઈટ? ઇટ અકર્સ ફ્રોમ હિમોલાઇસિસ. અને હિપેટિક સેલ્સ છે એ બિલીરુબિનની બાય પ્રોડક્ટને ક્વિકલી ઇનફ એક્સક્રીટ નહીં કરી શકે. તો અહીંયા 4 ઓપ્શન છે. અનકોન્જ્યુગેટેડ બિલીરુબિન લેવલ ઇન્ક્રીઝ થઈ જશે, તો કે હા. એનેમિયા કોમન, રાઈટ. લીવર ફંક્શન ટેસ્ટ નોર્મલ હશે, હા, કારણ કે આ હિમોલાઇટિક જોન્ડિસ છે, હિમોલાઇસિસના લીધે પ્રોડ્યુસ થયું છે. તો શું આન્સર આવશે? serum alkaline phosphate level is increases. Except this one, all of the 3 are true for hemolytic jaundice. Next question is antihypertensive agent. તો શું આવી ગયું પાછું? ક્લાસિફિકેશન. antihypertensive agent કયો છે એ તમારે કહેવાનું છે. What is antihypertensive agent? Drugs which is used to lower BP, that is blood pressure in hypertension, is known as antihypertensive drugs. તો એન્ટીહાઇપરટેન્સિવમાં ક્લાસિફિકેશનમાં આવે છે ACE ઇન્હિબિટર્સ, ડાયુરેટિક્સ, AT1 receptor blocker, calcium channel blocker, alpha adrenergic blocker, beta adrenergic blocker, and alpha plus beta adrenergic blocker. Then direct renin inhibitor, central sympatholytic and vasodilator. તો અહીંયા 4 ઓપ્શન આવેલા છે, એમાં આપણો આન્સર થશે propranolol, that is beta adrenergic blocker. Ninth question is all of the following are psychotropic substances except. બધા સાયકોટ્રોપિક છે પણ કયો નથી એ તમારે આઈડેન્ટિફાઈ કરવાનું છે. સાયકોટ્રોપિક સબસ્ટન્સીસ એટલે શું થાય? એ વન ટાઈપ ઓફ કેમિકલ સબસ્ટન્સ છે કે જે બ્લડ બ્રેઇન બેરિયરને ક્રોસ કરશે, દેન એક્ટ કરશે સીએનએસ ઉપર અને બ્રેઇન ફંક્શનને અફેક્ટ કરશે. તો એના એક્ઝામ્પલ્સમાં એમોબાર્બિટલ, મેપ્રોબામેટ અને બાર્બિટલ, all of the above are psychotropic substances. Question number 10 is centrally acting muscle relaxant. તો ફર્ધર ક્લાસિફિકેશન આવી ગયું છે. મસલ રિલેક્સન્ટનું ક્લાસિફિકેશન તમને આવડવું જોઈએ. તો આ એજન્ટ શું કરશે? સ્કેલેટલ મસલ ટોન છે એને રિડ્યુસ કરશે એન્ડ there is no alteration of consciousness by this agent. તો સેન્ટ્રલી એક્ટિંગ મસલ રિલેક્સન્ટનું ક્લાસિફિકેશન એમ થાય છે મેફેનેસિન કોન્જિનર્સ, બેન્ઝોડાઇઝેપિન્સ, ગાબામાઇમેટિક્સ એન્ડ સેન્ટ્રલ આલ્ફા 2 એગોનિસ્ટ. તો આન્સર શું આવશે? સી, મેફેનેસિન. 11th question is મેક્રોલાઇડ એન્ટીબાયોટિક. મેક્રોલાઇડ એન્ટીબાયોટિક કયું છે તમારે આઈડેન્ટિફાઈ કરવાનું છે. આન્સર આવશે ક્લેરિથ્રોમાઇસિન. સ્ટ્રેપ્ટોમાઇસિન છે એ એમિનોગ્લાયકોસાઇડ છે. સિપ્રોફ્લોક્સાસિન છે એ ક્વિનોલોન્સમાં આવશે.
આ બંને ઇમ્પોર્ટન્ટ છે કારણ કે પ્રીવિયસ યરમાં પૂછાયેલા ક્વેશ્ચન છે. દેન અધર દેન ક્લેરિથ્રોમાઇસિન કયા કયા મેક્રોલાઇડ એન્ટીબાયોટિક આવશે? એઝિથ્રોમાઇસિન, ક્લેરિથ્રોમાઇસિન કે જે આપણો આન્સર છે, દેન એરિથ્રોમાઇસિન, ટેલિથ્રોમાઇસિન, રોક્સિથ્રોમાઇસિન એન્ડ સ્પિરામાઇસિન. આ બધા એક્ઝામ્પલ છે મેક્રોલાઇડ એન્ટીબાયોટિક્સના. ક્વેશ્ચન નંબર 12, એન્ટી એન્ઝાઇટી એજન્ટ. એન્ટી એન્ઝાઇટી એજન્ટમાં શું આવશે આન્સર? ડાયઝેપામ. દેન અધર એન્ટી એન્ઝાઇટી એજન્ટમાં ક્લાસિફિકેશનમાં શું આવશે? બેન્ઝોડાઇઝેપિન્સ, સિડેટિવ એન્ટીહિસ્ટામિનિક્સ, એઝાપિરોન્સ અને બીટા બ્લોકર. હવે આપણા ઓપ્શનમાં ઇમિપ્રામિન અને ક્લોરપ્રોમાઝિન એ બંને એન્ટીસાયકોટિક ડ્રગ છે. ઇમિપ્રામિન છે એ ટ્રાયસાયક્લિક એન્ટીડિપ્રેસન્ટ પણ છે, નોરેડ્રેનાલિન એન્ડ 5-HT રિએપ્ટેક ઇન્હિબિટર છે. દેન ક્લોરપ્રોમાઝિન છે એ નોન સિલેક્ટિવ કોમ્પિટિટિવ એડ્રીનર્જિક બ્લોકર છે અને મેઇનલી એ ડોપામિન રિસેપ્ટર D2 રિસેપ્ટરને બ્રેઇન પેરિફેરીમાં બ્લોક કરશે. ધેટ ઇઝ વાય ઇટ ઇઝ એન્ટીસાયકોટિક ડ્રગ, રાઈટ. એન્ડ જે થાયોપેન્ટોન છે એ આઈવી જનરલ એનેસ્થેટિક એજન્ટ છે કે જે ગાબા રિસેપ્ટર ઉપર એક્ટ કરીને ન્યુરોનલ એક્ટિવિટીને રિડ્યુસ કરશે. એન્ડ સિડેટિવ હિપ્નોટિક છે કે જે ગાબા એ રિસેપ્ટર જોડે બાઇન્ડ થશે એન્ડ ડ્યુરેશન ઓફ ઓપનિંગ ઓફ ક્લોરાઇડ ચેનલને ઇન્ક્રીઝ કરશે. Then question number 13. Ciprofloxacin is drug of choice in. Ciprofloxacin ક્યારે યુઝ થશે? તો it is used in UTI, that is urinary tract infection, IBD, irritable bowel syndrome as antibiotic, then as antimicrobial and then as second generation class 2 quinolones. તો આમાંથી આપણને અહીંયા કયો ઓપ્શન આપેલો છે? UTI, that is urinary tract infection માં ciprofloxacin યુઝ થશે. The next question is antidiarrheal agent include all except. તો antidiarrheal agent નું તમે ક્લાસિફિકેશન જોશો તો એમાં આવશે એક એડઝોર્બન્ટ કેટેગરી કે જેમાં ઇસબગુલ, કેઓલિન, પેક્ટિન એન્ડ બાઇલ એસિડ આવશે. એન્ડ એક કેટેગરી આવે છે એન્ટીમોટિલિટી એન્ડ એન્ટીસિક્રેટરી એજન્ટ કે જેમાં આવે છે ડાયફેનોક્સિલેટ. તો કેઓલિન, પેક્ટિન, ડાયફેનોક્સિલેટ, all of the three are antidiarrheal agent. And magnesium sulfate is not used as antidiarrheal agent. તો મેગ્નેશિયમ સલ્ફેટનો યુઝ શું છે એ તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન 15. વિનક્રિસ્ટીન ઇઝ અ. વિનક્રિસ્ટીન એન્ડ વિનબ્લાસ્ટીન બંનેને જોડે જ આપણે યાદ રાખીએ છીએ, રાઈટ. વિનક્રિસ્ટીન શું છે? વિન્કા આલ્કલોઇડ છે કે જે કેન્સરની ટ્રીટમેન્ટમાં યુઝ થશે. તો અહીંયા તો પણ કોઈ કેન્સર નથી આપેલું, તો આન્સર શું આવશે? Answer is chemotherapeutic agent is also known as antineoplastic agent. So vincristine is antineoplastic. Then question number 16. Which property of chlorpromazine is responsible for its antipsychotic effect? આપણે question number 12 સોલ્વ કરેલો. તો એ જો તમે ધ્યાનથી સાંભળેલું હશે તો આનો આન્સર એ ક્વેશ્ચનમાં આવી ગયો છે. ક્લોરપ્રોમાઝિન એ શું છે? ટિપિકલ એન્ટીસાયકોટિક ડ્રગ છે, રાઈટ, કે જે શું કરશે? ડોપામિન D2 રિસેપ્ટરને બ્લોક કરે છે. યાદ આવ્યું? મેં 12th ના આન્સરમાં કીધેલું હતું ક્લોરપ્રોમાઝિનમાં કે ડોપામિનના D2 રિસેપ્ટરને બ્લોક કરશે ઇન મેઝોલિમ્બિક ડોપામિન પાથવેઝ. અને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ક્લોરપ્રોમાઝિનની કે જે પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપરમાં ઘણી વખત પૂછાયેલું છે કે ફિનોથાયાઝિન ડેરિવેટિવમાં એક્ઝામ્પલ પૂછે છે, તો એમાં આન્સર આવશે ક્લોરપ્રોમાઝિન. નેક્સ્ટ ક્વેશ્ચન 17. Drugs useful in petit-mal epilepsy. Petit-mal epilepsy કે જે માઇનોર એપિલિપ્સી છે, એબ્સન્સ ઓફ સીઝર હશે અને મોમેન્ટરીલી લોસ ઓફ કોન્શિયસનેસ થશે, રાઈટ. પેશન્ટ છે એ ફ્રીઝ થઈ જશે અને એક જ ડાયરેક્શનમાં એ સ્ટેર કરશે. અહીંયા જે 4 ડ્રગ આપેલી છે એ ચારે 4 એપિલિપ્સીમાં યુઝ થતી ડ્રગ છે, પણ કઈ ક્યાં યુઝ થાય છે એ યાદ રાખવું ઇમ્પોર્ટન્ટ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ જે ફેનાઇટોન સોડિયમ છે એ GTCS મીન્સ કે જનરલાઇઝ ટોનિક ક્લોનિક સીઝરમાં યુઝ થશે અને સ્ટેટસ એપિલેપ્ટિકસમાં યુઝ થશે. કાર્બામેઝેપાઇન છે એ CPS એટલે કે કોમ્પ્લેક્સ પાર્શિયલ સીઝર, GTCS એટલે જનરલાઇઝ્ડ ટોનિક ક્લોનિક સીઝર અને SPS એટલે કે સિમ્પલ પાર્શિયલ સીઝરમાં યુઝ થશે. અને સેમ ફોર ફિનોબાર્બિટોન. ઇથોસક્સીમેટ છે એ પેટિટમલ એપિલેપ્સીમાં યુઝ થશે. Then question number 18. Neurotransmitter which is sympathetic. કયું ન્યુરોટ્રાન્સમીટર સિમ્પેથેટિક છે એ કહેવાનું છે. તો આન્સર શું આવશે? નોરેડ્રીનાલિન. બહુ ઇઝી ક્વેશ્ચન છે, રાઈટ. ક્વેશ્ચન નંબર 19.
ડ્રગ ઓબ્ટેન ફ્રોમ એનિમલ સોર્સ ઓફ ડ્રગ્સ તમે ભણેલા હશો, તો એનિમલ સોર્સમાંથી કઈ ડ્રગ મળે છે એ આન્સર આપવાનો છે. આન્સર છે હિપેરિન, કે જે કાઉ લંગ્સ ઓર પીગ ઇન્ટેસ્ટાઇનમાંથી મળે છે. ડાયકુમારોલ ઇઝ ઓબ્ટેન ફ્રોમ કોમારીન બાય બેક્ટેરિયલ એક્શન. કોકેન છે તો આપણને ખબર જ છે ફાર્માકોગ્નોસીમાં આવે છે, કોકા પ્લાન્ટ લીવ્સમાંથી મળશે. અને ઇન્સ્યુલિન હ્યુમન that is obtained from beta cells of pancreas. તો આન્સર શું આવશે? હિપેરિન is obtained from animal source. Then next question 20. Drugs classified under narcotic drugs and psychotropic agent include all except. તો આન્સર શું આવશે? ઇફેડ્રીન. ઇફેડ્રીન છે એ CNS સ્ટિમ્યુલન્ટ છે. કોકેન, હિરોઇન અને હાશિશ, all of them are classified under narcotic and psychotropic agents. તો આ હતો ફાર્માકોલોજીના સુપર 100 સિરીઝનો પાર્ટ 1 નો વિડીયો. પાર્ટ 2 નો વિડીયો આવે ત્યાં સુધી આ વિડીયોને તમે રિવાઇઝ કરતા રહો. અને વિવિધ સબ્જેક્ટના MCQ માટેની MCQ સિરીઝ પણ આપણી ચેનલમાં અવેલેબલ છે, કે જેને આઈ બટન પર ક્લિક કરીને તમે જોઈ શકો છો. અને પ્રીવિયસ યરના ફાર્માસિસ્ટ એક્ઝામના પેપરના સોલ્યુશન સાથેના વિડીયો આપણી ચેનલમાં અવેલેબલ છે. એ પ્લેલિસ્ટ તમે આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો, કે જેનાથી તમને આઈડિયા આવશે કે ફાર્માસિસ્ટની એક્ઝામમાં કેવા ટાઈપના ક્વેશ્ચન્સ આવે છે. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને વધુને વધુ આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા અમારા બીજા સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર અમને ફોલો કરો, કે જેથી કોઈ પણ નવી માહિતી કે લેટેસ્ટ અપડેટ્સ છે તમને મળતા રહે. ચેનલમાં રોજ સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ લેવામાં આવે છે. 10 માર્ક્સની ટેસ્ટ હોય છે, જેના 10 ક્વેશ્ચન્સ હોય છે અને એ સબ્જેક્ટ વાઇઝ હોય છે. તો એ ક્વેશ્ચન્સ અટેન્ડ કરવા માટે, એ ટેસ્ટ અટેન્ડ કરવા માટે ગુજ્જુ ફાર્મસી ટેલિગ્રામ ચેનલને ફોલો કરો. અને જો તમને કોઈ પણ ડાઉટ હોય કે કોઈ પણ ક્વેશ્ચન્સ હોય, કોઈ પણ ક્વેરી હોય, તો એ પૂછવા માટે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. થેન્ક યુ વેરી મચ.